सप्तर्षि संकुल मां दरेक विद्यार्थी मित्रों हार्दिक स्वागत छे। आजे आपणे भणीशुं विषय अर्थशास्त्र, जेमा धोरण 11, जेमा चेप्टर आजे नवुं भणीशुं तो के चेप्टर नंबर 10, जेनुं नाम छे अंदाज पत्र। जेमा भाग नंबर 1 नो आपणे अभ्यास करीए तो प्रश्न पहेलो, अंदाज पत्रनी प्रस्तावना आपी तेनो अर्थ समझावो। पहला प्रस्तावना जोशू, पछी अंदाजपत्रनो अर्थ जोईशू अने एमाने एमा एक नानो प्रश्न छे, अंदाजपत्रना प्रकारो समझावो। अंदाजपत्रना प्रकारो समझावो तो ये अंदाजपत्रना बे प्रकारो छे, ते पण आपणे जोईए तो के समतोल अंदाजपत्र अने बीजू असमतोल अंदाजपत्र। तो आ बने जे प्रश्नों छे ये आपणे पाठ्यपुस्तकना आधारे अभ्यास करिए। चेप्टर 10 अंदाजपत्र, एमां आपणे कया कया मुद्दाओ भणवाना छीए अने कया कया नथी भणवाना तो तेनी पहेला वात करी दो। तो पहेला आपणे एमां प्रस्तावना भणवाना छीए, पछी भणवाना छीए 10.1 अंदाजपत्रनो अर्थ। 10.2 छे ए आपणा अभ्यासक्रममांथी नाबूद करवामां आवेल छे अत्यारे। पछी 10.3, 10.4, पछी 10.5, पछी 10.6, 10.7, 10.8, 10.9 आ સુધી આપણે અભ્યાસ કરવાનો છે। અને સામેના ભાગમાં જોઈએ તો એમાં પણ આપણે કીધું છે તો કે 10.10, 10.11 આ આપણે જે ભણવાના છે તે જે મેં અહીંયા ચોકડી મારી છે 10.2 પર, અને પછી મારી છે 10.12 પર અને 10.13 પર। આ ત્રણ જે છે, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા, આ જે ત્રણ પોઈન્ટ છે એ આપણે અભ્યાસ કરવાના નથી, જ્યારે 10.14 પણ ભણવાના છે। તો આ તમને મેં માહિતી આપી કે આ પાઠની અંદર, એટલે કે આ ચેપ્ટરની અંદર આપણે આ વસ્તુના જે પોઈન્ટ છે એનો આપણે અભ્યાસ કરવાનો છે। હવે આપણે પ્રસ્તાવનાની વાત કરીએ તો मिश्र अर्थतंत्रवाला भारत में राज्यनी आर्थिक प्रवृत्तिनु अगत्यनु स्थान खूब धरावे छे। मिश्र अर्थतंत्रवाला भारत में राज्यनी आर्थिक प्रवृत्ति अगत्यनु स्थान धरावे छे, जेमा देशना आर्थिक विकास अने ते माटे जरूरी आंतरमूड़ीमाळखू उभू करवानी जवाबदारी कोनी स्वीकारी तो के राज्यए स्वीकारे छे, अने आयोजन पंचनी रचना करी योजनाबंध आर्थिक विकास शुरू करवामां आव्यो छे, शुरू थयो छे। जेमा आजना समय में बात करिए तो आर्थिक युग में नाणा आधारित अर्थतंत्र में कोई प्रवृत्ति एवी नथी के जेनु खर्च न होय। बधी ज प्रकारनुं जे अर्थतंत्र अत्यारे आ देशमां आपणुं थई गयुं छे आर्थिक युगमां, तो के एमां खर्च कंई ने कंई करो तो ज तमने लाभ मळे, नकर लाभ मळतो नथी। तो अर्थतंत्रमां कोई प्रवृत्ति एवी नथी के जेनुं खर्च न होय। हा, एक व्यक्ति जे नथी चूकवती ते बीजी कोई व्यक्ति एने चूकवे छे, एटले राज्यमां पण आर्थिक प्रवृत्ति करे तो तेनुं खर्च होय छे, माटे आ खर्चने पहोंची वळवा तेमणे आवक मेळववा शुं करवा पड़े छे तो के नवा नवा प्रयत्नो करवा पड़ता होय छे। तो के नवा नवा खर्चाओने पहोंची वळवा तेमणे आवक मेळववाना घणा बधा प्रयत्नो करवा पड़े छे, जेमा लोकशाही देशमां सरकार कोई पण काम प्रजाना चूंटेला प्रतिनिधिओनी मंजूरी वगर कोई कार्य करी शकती नथी, माटे आवक मेळववा अने खर्च करवा माटे पण तेमणे शुं लेवी पड़े तो के मंजूरी लेवी पड़ती होय छे, जेमा प्रजाना प्रतिनिधिओनी सभा एटले संसद, संसद भवननी वात करवामां आवी।
तो के प्रजाना प्रतिनिधिओनी सभा एटले संसद भवन में जे मंत्रीओ छे एने निमणूक करवामां आवे तेनी मंजूरी लेवामां पण आवती होय छे, जेमां सरकारे पण आ संसद पासे खर्च अने आवक माटे मंजूरी पण मेळववी पड़ती होय छे के भाई अमारे आ नवी वस्तु बनाववानी छे तो तमे अमने मंजूरी आपशो तो अमे आ वस्तुनुं कार्य करी शकशुं। आवा आवनारा वर्ष माटे सरकार जाहिर खर्च तथा आवक मेळववा माटे संसद समक्ष के जे अंदाजो मूके छे तेने अंदाजपत्र कहेवामां आवे छे। आ स्टेच्यू ऑफ यूनिटी आजना समयमां बनी छे, एमांथी आवकनुं क्षेत्र तमे जुओ कई विशाळ प्रमाणमां आवकनुं क्षेत्र छे के नथी, तो के एमां केवड़ी आवक छे। ए स्टेच्यू ऑफ यूनिटी बनाव्युं तो छे सरदार वल्लभभाईनुं, एक सपनुं हतुं, ए सपना पाछळ केटलो खर्चो कर्यो, ए खर्चनी पाछळ पण एनुं आवकનું રહસ્ય છુપાયેલું છે। કેમ કે આપણે બધા હરવા ફરવા જઈએ છીએ તો એક આવકનું માધ્યમ બની ગયું છે। શું થયું છે? આવકનું માધ્યમ બન્યું છે। તો ભારતમાં સત્તાની ત્રિસ્તરીય વહેંચણી પણ કરવામાં આવે છે। ત્રિસ્તરીય એટલે આપણને ખબર, તો કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, દાખલા તરીકે મ્યુનિસિપાલિટી, જે આપણે એસએમસી કહીએ તે, એએમસી છે, આરએમસી છે, આ રાજકોટમાં વડોદરામાં જે આપણે જોઈએ છે એ આ મ્યુનિસિપાલિટી। આ ત્રણેય સત્તાઓ વિવિધ પ્રવૃત્તિ પાછળ શું કરતા હોય? તો કે ખર્ચાઓ કરે છે। આ ખર્ચને પહોંચી વળવા આવક પણ મેળવે છે, માટે આ ત્રણેય સત્તા સંસ્થાઓના બજેટની માહિતી પણ આપણને સુધી મળતી હોય છે અને મેળવવી પણ જરૂરી છે, જેમાં ભારતના બંધારણમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે તેમણે કરવાના કાર્ય તથા મેળવવાની આવકના સાધનોની વહેંચણી કરવામાં આવી છે, જેને સમવાય વ્યવસ્થા કહેવામાં આવે છે। ફરી વખત, ભારતના બંધારણમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે તેમણે કરવાના કાર્યો, કયા કયા કેન્દ્ર સરકાર કરે, કયા કયા રાજ્ય સરકાર કરે, એ કાર્ય કરવાના તથા તેમાંથી મેળવવાની આવકના સાધનોની વહેંચણી કરવામાં આવે છે, તેને સમવાય વ્યવસ્થા કહેવામાં આવે છે। તો કે બંને વચ્ચે જે કાંઈ વહીવટો કરવામાં આવે છે એ આવક જે વસ્તુની થાય છે, એ સાધનોની, એ સાધનોને આપણે બીજા શબ્દોમાં ઓળખીએ કેન્દ્ર અને રાજ્ય સરકારને, તો કે બંધારણમાં તેને સમવાય વ્યવસ્થા તરીકે પણ ઓળખવામાં આવે છે। તો હવે જોઈએ બંધારણમાં સમવાયી વ્યવસ્થાએ કેન્દ્ર, રાજ્ય તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓએ કરવાના કામ તથા તે માટેના આર્થિક સાધનોનો ફાળવ્યા પણ છે। તેમાં કેન્દ્ર સરકાર કરવાના કાર્યો, કેન્દ્ર સરકારે શું કાર્ય કરવાના, રાજ્ય સરકારે શું કાર્ય કરવાના, સ્થાનિક સરકારે શું કાર્ય કરવાના, એ કાર્યો આપણને જણાવ્યા છે, જે માટે દેશ અત્યંત મહત્વ ધરાવતા અને વ્યાપક અસરવાળા કાર્યો કેન્દ્ર સરકારને સોંપવામાં આવ્યા, દાખલા તરીકે સંરક્ષણ, રેલવે વિભાગ, વસ્તી ગણતરી મુજબ જે કાંઈ થાય છે એ કોણ કરે છે કાર્ય? તો કે કેન્દ્ર સરકાર કરે છે કાર્ય। જ્યારે રાજ્ય અસરકારક તથા પ્રજાને સીધી અસર કરનારા કામ સોંપવામાં આવ્યા, તો કે શિક્ષણ ક્ષેત્ર રાજ્ય સરકારના હાથમાં છે, કાયદો પણ રાજ્ય સરકારના હાથમાં, વ્યવસ્થા પણ રાજ્ય સરકારના હસ્તક છે। જ્યારે સ્થાનિક સ્વરાજ્યની સત્તાને સ્થાનિક મહત્વવાળી અને પ્રાથમિક સેવાઓ આપવામાં આવી છે, દાખલા તરીકે સ્થાનિક એટલે કે એસએમસી, તેમાં સ્ટ્રીટ લાઇટ, સફાઈ કરવી, ડ્રેનેજ એટલે કે ગટર વ્યવસ્થા કરવી, આ બધું ત્રણ કામ છે એ કોને સોંપવામાં આવ્યું? તો કે એ કામ એસએમસી વિભાગને સોંપવામાં આવ્યું છે, મ્યુનિસિપલને સોંપવામાં આવ્યું છે। એસએમસી એટલે સુરત, પણ એમએલ આપણે રાખીએ તો એસએમસીને એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવ્યું છે। તો સરકારો અને સંસ્થાઓ પોતાને સોંપવામાં આવેલ કાર્ય કરવા માટે શું કરે છે? તો કે ખર્ચ કરે છે।
અને આ ખર્ચને પહોંચી વળવા આવક પણ મેળવે છે, જેમાં જે તે સત્તા દ્વારા આ ખર્ચ અને આવકના અંદાજો શું કરી શકાય? તો કે રજૂ કરાય, અને તે માટે અંદાજપત્ર રજૂ કરવામાં આવે, અને એ રજૂ જે કરીએ છીએ તેને જ અંદાજપત્ર કહેવામાં આવે છે. હવેનો અર્થ આપણે જોઈએ તો હમણાં ખ્યાલ આવશે આપણને. તો કે સરકાર દ્વારા આવનારા નાણાકીય વર્ષ માટે રજૂ કરવામાં આવનાર ખર્ચ અને આવકના અંદાજોના હિસાબપત્રને અંદાજપત્ર કહેવામાં આવે છે. સરકાર દ્વારા આવનારા નાણાકીય વર્ષ માટે રજૂ કરવામાં આવનાર ખર્ચ, હવે આવનારું જે વર્ષ છે એમાં કેટલું ખર્ચ આપણે કરવામાં આવશે અને એમાંથી આવકના અંદાજો કાઢવામાં આવે. એક તો ખર્ચ કેટલો છે એ જોવામાં આવશે, અને બીજી બાજુ આવક કેટલી છે એ જોવામાં આવશે, અને બંનેના અંદાજોના હિસાબપત્ર બનાવવામાં આવશે. એ હિસાબપત્રને અંદાજપત્ર કહેવામાં આવે છે. તો સરકાર ખર્ચ પણ કરે છે અને બીજી બાજુ આવક પણ કરે છે, એ બંનેના અંદાજો કાઢવાના છે. નક્કી નથી કેટલી કેટલો ખર્ચ થશે અને કેટલી આવક થશે, એના બંનેના અંદાજ અઠે ગઠ્ઠે આપણે કહીએ ને દેશ ચાલે છે એમ અંદાજ કાઢવાનો, એટલી ભાઈ આવક થશે ને એટલી જ આવક થશે. તો એનું હિસાબપત્ર જે બને છે એને આપણે અંદાજપત્ર કહીએ છીએ. હવે આપણને મુદ્દાઓ આપ્યા છે એ આપણે જોઈએ. અંદાજપત્રમાં આવનારા વર્ષના આવક ખર્ચના અંદાજિત હિસાબો દર્શાવવામાં આવે. તો એ હિસાબો દર્શાવવા માટેના પાંચ મુદ્દા આપણને આપ્યા, ફલિત થતી બાબતો. તો એ ફલિત થતી પહેલી બાબત, અંદાજપત્ર ખર્ચ અને આવકના અંદાજિત આંકડા આપે છે. શું આપણને આપે છે? અંદાજિત આંકડા, કે ભાઈ આ ખર્ચ એટલો થશે અને આવક કેટલી થશે. બીજો, તે આવનારા નાણાકીય વર્ષના સંદર્ભમાં જ રજૂ કરવામાં આવે. નવું વર્ષ આવવાનું હોય એના સંદર્ભમાં જ કરવામાં આવે છે, માટે આ અંદાજો ચોક્કસ સમયગાળા માટે જ છે એમ કહી શકાય. એટલે કે 365 દિવસ એટલે કે એક વર્ષ માટે છે તેમ કહી શકાય. ત્રીજો પોઈન્ટ, દરેક સરકારના અંદાજપત્રનો મુખ્ય હેતુ દેશના આર્થિક વિકાસ અને પ્રજાના કલ્યાણનો છે. શેનો છે? તો કે આર્થિક વિકાસ થવો જોઈએ અને પ્રજાનું કલ્યાણ થવાનો હેતુ ધરાવે છે. ચોથું, દરેક સરકારે પોતાના અંદાજપત્રને અમલમાં મૂકતા પહેલા લોકસભા, વિધાનસભા, સ્થાનિક સભાની મંજૂરી મેળવવી પડતી હોય છે. જ્યારે પાંચમો મુદ્દો, અંદાજપત્ર સામાન્ય રીતે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના નાણાં મંત્રી જ રજૂ કરી શકે છે. કોણ રજૂ કરી શકે છે? તો કે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારના નાણાં મંત્રી જ અંદાજપત્ર રજૂ કરી શકે છે. આ છે આપણને આપ્યા ફલિત થતા અંદાજપત્રના પાંચ મુદ્દા. એટલે કે અહીંયા અર્થ પૂરો થયો. આગળ આપણે પ્રસ્તાવના જોઈ, અને હવે અંદાજપત્રના પ્રકારો છે સમતોલ અને અસમતોલ, એ આપણે અભ્યાસ કરીએ. તો અંદાજપત્રના પ્રકારો, તો અંદાજપત્રના પ્રકારો તમને એક માર્ક્સમાં પૂછાય, એટલા માટે આજે ટૂંકમાં જ તે હું ખાલી આ સવાલનો આધીનનો જવાબ આપીશ તમને. એટલે ટૂંકમાં તે આના જે ડીપમાં જે જવાબો છે એ આપણે આવનારા બીજા લેક્ચરમાં એટલે કે નવા લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો કે અંદાજપત્રના પ્રકારો, અંદાજપત્રના બે પ્રકાર છે, એક સમતોલ અંદાજપત્ર અને બીજું અસમતોલ અંદાજપત્ર. તો તમને પૂછવામાં આવે કે સમતોલ અંદાજપત્ર વિશે સમજાવો, તો એ નવા લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું. પણ અસમતોલ અંદાજપત્રના પણ પેટા પ્રકાર સમજાવો, તો તમને કહેવામાં આવે તો કે બે પ્રકાર છે, એક ખાધવાળું અને બીજું પુરાંતવાળું. એક ખાધવાળું અને બીજું પુરાંતવાળું. તો આ છે, મેં તમને ડીપમાં તો આવનારા લેક્ચરમાં અભ્યાસ કરીશું, પણ અત્યારે અંદાજપત્રનો જે પ્રકાર આપણે જોયા થાય ટૂંકમાં તમને પૂછી શકે એટલા માટે માહિતી મેં પૂર્ણ તમને આપે. હવે આ પોઈન્ટ અહીંયા પૂર્ણ થાય છે. આવનારા નવા લેક્ચરમાં આપણે
અંદાજપત્રના જે પ્રકારો છે એનો જ આપણે અભ્યાસ કરીશું.